નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવી ગયું છે અહીંયા તમે જોઈ શકો છો એકમ કસોટી 3 નું પેપર આવી ગયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 12 સામાન્ય પ્રવાહ નામાના મૂળ તત્વો. તો આવી ગયું છે પેપર આવી ગયું છે. આ પેપરમાં ટોટલ 12 પ્રશ્નો છે અને એ તમારી નોટબુકમાં લખવાના છે. જોઈએ તો કે સૌપ્રથમ આપણને આપ્યું છે પેઢીના વિસર્જન સમયે સામાન્ય અનામત, કારીગર વળતર અનામત, ભંડોળ, નફા નુકસાન ખાતાની જમા બાકી કયા ખાતે લઈ જવામાં આવે છે. ત્યાર પછી છે સંપાદન ખાતાનું બીજું નામ શું. તમને એવો પ્રશ્ન થતો હશે કે સર ખાલી સવાલ જ બોલો છો, જવાબ કોણ આપશે? તો આનું ફૂલ સોલ્યુશન અહીંયા નીચે જ આપેલું છે. તો ઠેર સુધી મારી સાથે બન્યા રહેજો જેથી તમને સવાલ પણ સમજમાં આવે અને જવાબ પણ સમજવા આવે. અને જો હા તમારે આની પીડીએફ જોતી હોય તો તમે યુથ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરજો. એની અંદર તમને આની પીડીએફ મળી જશે. જ્યારે ફક્ત નફા નુકસાનનું જૂનું પ્રમાણ આપવામાં આવેલું હોય ત્યારે બાકીના ભાગીદારોનું લાભનું પ્રમાણ શું થશે? નિવૃત્ત ભાગીદારને ચૂકવવાનો બાકી રકમ પર ભાગીદારી કરારનામામાં કોઈ ઉલ્લેખ ન હોય તો કેટલા ટકા વ્યાજ આપી શકાય છે. ત્યાર પછી વિભાગ બી આપણને આવે છે પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં પ્રોવિડન્ટ દર્શાવેલો હોય તો એની નિકાલ કઈ રીતે કરવો. પ્રકરણ નંબર 5 અને પ્રકરણ નંબર 6 પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 7 એની આ એકમ કસોટી 3 છે. પેઢીના વિસર્જન સમયે વિસર્જન ખર્ચ કોણ ભોગવે છે, મરજિયાત વિસર્જન એટલે શું અને માલ મિલકત નિકાલ ખાતાનો અર્થ સમજાવો. ત્યાર પછી તમને એક પ્રશ્ન 3 ગુણમાં પૂછાયો છે અને એ છે વિસર્જનમાં થતી વિસર્જનના સંજોગોમાં થતી આમનોંધ લખો. 3 ગુણના 3 પ્રશ્ન પૂછાયેલા છે. આ પહેલો પ્રશ્ન છે, આ બીજો પ્રશ્ન છે, આ ત્રીજો પ્રશ્ન છે. વિસર્જનના સંજોગોમાં થતી આમનોંધ સમજાવો. ત્યાર પછી તમને 8 ગુણનો એક સરસ મજાનો અલય, અલ્પા અને અમય આ એક ઉદાહરણનો દાખલો પરીક્ષામાં પૂછાયો છે. રાઈટ, કયો દાખલો છે? ઉદાહરણનો દાખલો પરીક્ષામાં પૂછાયેલો છે. અહીંયા નિવૃત્તિનો દાખલો પૂછાયેલો છે. તો આપણે ફૂલ સોલ્યુશન જોવાના છે. ફૂલ સોલ્યુશન જોતા પહેલા આવી ગયા છે યુથ પેપર સેટ ધોરણ 10 સ્ટાન્ડર્ડ, ધોરણ 10 બેઝિક, ધોરણ 12 કોમર્સ અને ધોરણ 12 આર્ટ્સ ના પેપર સેટ આવી ગયા છે. સબ્જેક્ટ વાઇઝ બધાના 10-10 પેપર છે અને આર્ટ્સમાં સબ્જેક્ટ વાઇઝ બધાના 5-5 પેપર છે. ભૂલતા નહીં, લેવું ભૂલતા નહીં. જો તમને તમારું બોર્ડનું વર્ષ બહુ પ્રિય હોય, જો તમને તમારું ભણતર પ્રિય હોય, મમ્મી પપ્પાના સપના પૂરા કરવા હોય તો ધોરણ 10 અને ધોરણ 12 માં ભણતા હોય તો 12માં, ધોરણ 10 માં ભણતા હોય તો 10માં પેપર સેટ લેવાનું ભૂલતા નહીં. કારણ કે આમાંથી જ પરીક્ષામાં ઘણા માર્કનું આવે છે. રેડી? એના માટે ઇન્ક્વાયરી નંબર છે 9712444548, 9712444548, 49. ચાલો જવાબ તરફ આપણે આગળ વધીએ. તો જવાબમાં પહેલામાં આવે છે ભાગીદારોના મૂડી ખાતે, બીજું ઉપજ ખર્ચ ખાતે, ત્રીજું જૂના પ્રમાણ અને ચોથું 6% વાર્ષિક. ત્યાર પછી પ્રોવિડન્ટ ફંડ ખાતું બંધ કરી અને માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે છે. માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે છે. ત્યાર પછી વિસર્જન ખર્ચ કોણ ભોગવે છે? પેઢી ભોગવે છે. બધા જ ભાગીદારોની સર્વસંમતિ હોય ત્યારે ગમે તે સમયે ગમે તે પેઢીનું વિસર્જન કરી શકાય છે અને મરજિયાત વિસર્જન કહેવાય છે. અને માલ મિલકત નિકાલ ખાતું પેઢીના વિસર્જન સમયે મિલકતોને દેવાના નિકાલ માટે હિસાબી અસરો આપવા માટે જે ખાતું તૈયાર કરવામાં આવે છે અને માલ મિલકત નિકાલ ખાતું કહેવાય છે. યસ, આપણી કામની જાહેરાત આવી ગઈ છે. તમામ ધોરણની એકમ કસોટીનું જો સોલ્યુશન તમારે પીડીએફ ફાઇલમાં જો મેળવવું હોય તો આજે જ તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને યુથ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. આ યુથ એજ્યુકેશન નામની એપ્લિકેશનનો અહીંયા સિમ્બોલ દર્શાવવામાં આવેલ છે. આ જે સિમ્બોલ છે એના ઉપર તમે ક્લિક કરી અને તમે એક સરસ મજાનું પેપર તમે ડાઉનલોડ કરી શકશો. અહીંયા લર્નિંગ સેક્શનમાં જવાનું રહેશે. તમને લર્નિંગ સેક્શનમાં જાશો એટલે એક અલગથી ફોલ્ડર બની ગયેલું હશે. જેવી રીતના જવાહર નવોદય ધોરણ 12 ધોરણ 11 લખેલું છે એવી રીતના એક અલગથી ફોલ્ડર બનેલું હશે. આગળ આપણે સોલ્યુશન તરફ આગળ વધીએ તો કે વિભાગ સી માં મેં તમને કીધું હતું કે ચેપ્ટર નંબર 7 ના 3 ગુણના જે દાખલા પૂછાય છે, જે થિયરી પૂછાય છે એ અહીંયા તમને ફૂલ સોલ્યુશન આપવામાં આવેલું છે. ત્યાર પછી માલ મિલકત નિકાલ ખાતાનો તફાવત. યસ, ત્યારબાદ ધોરણ 9 થી લઈ ધોરણ 12 કોમર્સના જો આઈએમપી વિડીયો તમારે જોવા હોય, જો તમારે ડેઈલી લાઈવ લેક્ચર જોવા હોય તો યુથ વિદ્યાકુલ નામની યુટ્યુબ ચેનલ તમે
સબસ્ક્રાઇબ કરી લ્યો અને આ બેલ આઇકન દબાવી દો. આજ સુધીમાં તમે જોઈ શકો છો 6,18,000 વિદ્યાર્થી મિત્રો આપણી આ ચેનલમાં પોતાનું ભણતર બહેતર બનાવે છે અને આઈએમપી વિડીયો જોઈએ છે. ધોરણ 9, 10 ના જોઈએ છે, ધોરણ 11, 12 ના વિડીયો પણ તમે જોઈ શકો છો. આ ઉપરાંત આગળ જોઈએ તો કે આગળ માલ મિલકત નિકાલ ખાતાની આપણને વ્યાખ્યા આપવામાં આવેલી છે. ત્યારબાદ ખરા ખોટા જે આપવામાં આવેલા હતા એ વિધાન ખરું છે કે ખોટું તે આપવામાં આવેલું છે. યસ, ધોરણ 9 થી લઈ ધોરણ 12 સુધીના ફ્રી લાઈવ લેક્ચર તમારે જો જોવા હોય તો પ્લે સ્ટોરમાં જવું પડશે અને વિદ્યાકુલ નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે. પ્લે સ્ટોરમાં જઈ વિદ્યાકુલ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આવા સિમ્બોલવાળી એક એપ્લિકેશન જોવા મળશે, જેને તમે ડાઉનલોડ કરી લેજો. એ એપ્લિકેશન જો તમને આવડતું ન હોય તો તમે 99 2 44 45 400 ઉપર કોલ કરી અને તમે ધોરણ 9 ભણતા હોય, ધોરણ 10 ભણતા હોય, ધોરણ 11 ભણતા હોય કે ધોરણ 12 ભણતા હોય, લાઈવ લેક્ચર ઓફલાઈન જેવી જ ઓનલાઈનમાં તમે મજા મેળવી શકો છો. રેડી? એ એક વખત જોડાઈ ગયા બાદ ખબર પડે કે સાહેબ ઓફલાઈન જેવી જ ઓનલાઈનમાં મજા કઈ રીતે આવતી હોય. રેડી? તો એ તમને જોડાયા બાદ જ ખબર પડશે. રેકોર્ડિંગ ક્લાસ, આઈએમપી નોટ્સ, પ્રેક્ટિસ મટીરિયલ, ડાઉટ સેશન, વોટ્સઅપ સપોર્ટ, મોટિવેશન, સેમ્પલ પેપર ફોર સોલ્યુશન ફોર બોર્ડ સ્ટુડન્ટ, બધું જ તમને મળશે વિદ્યાકુલ નામની એપ્લિકેશનમાં. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો કે પુનઃ મૂલ્યાંકન ખાતું આપણને અહીંયા આપવામાં આવેલું છે. ચોપડીમાં થોડુંક અલગ છે, આ જાતે ગણેલો દાખલો છે તો એટલા માટે પુનઃ મૂલ્યાંકન ખાતું અલગ થોડુંક રાખવામાં આવેલું છે. આ રીતે જ આજનું પેપર આપણું અહીંયા થાય છે પૂર્ણ. તો ફરી વખત જાહેરાત કરું છું, ભૂલતા નહીં વિદ્યાકુલ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું. જય હિન્દ, જય ભારત.